ભમતા કાકા લ્યા એ ભમતા કાકા લ્યા ભમતો કાકા કોઈ શિખર ચૂ જાય કોઈ ખબર જ નહીં પડતી હવારના નીકળી જાય ઘેરથી ખોળે થાજી રહ્યો છું હવે તો ખોળે તાજી રહ્યો છું મારી માની શોખ કોઈ સમજાતું નહીં આ ડોહું ચડી ગયો તો બે બેટાડો જ હું તો શિખર શું ભતનો સદ ભમતાજી તો કોઈ ખબર જ નહીં પડતી ડોહો તો લોહી પીવા આવ્યો છે અલ્યા ડોહું ચી જુલ્યા કોઈ બાત નહીં પડતે અલ્યા કોક અવાજ તો આવ્યો લ્યા મારી માની શું કે ડોહો હશે લ્યા આ એ ભમતાજી હે લ્યા ડોહા કેમ હોય કેવી તું હા લ્યા મારા મને કે ડોહી આઈ લ્યા તારો હમણાં હું તડબુ જેવડી નાખ્યો લ્યા ડોહા અહીંયા હું છું ગમો હા લોટ લેવા મિલ્યો ગમો તે ડાયનું ઉડાડ્યું નતું તો લોટ લાવું કે છો તમે એ વાત સાચી છે તો અહીંયા હવાલાની વેલા લઈને ચેલી થી આવતી ના હોય તો માય બેટી તો જબર માલા છે વેલા ને અલ્યા ની મારા લે વેલાણે તે હેડજો મારા હંગાજ અહીંયા ભાઈ અમે દયો ખાઈએ તમે ની ખમી કટો માં મળશે પેલી બે અમે દાઢી મૂકી અલ્યા ડોસે વાત એટલે અલ્યા તમે તો ડોહા ડોસું ડરી લે અહીંયા તમે જતા મન મારશે જબ્બર અલ્યા એ ડોહા શું કરવા લોહી પીવી કાળ મોઢા ત્યાં ભાઈ માની આબુ ઘેર અલ્યા તું ઉભો થાજે અહીંયા તમે સમજો તમે સમજો અલ્યા તાર તો મગજ નહીં લ્યા હું મગજ ની પથારી ફેવરી નાખો છો યાર અહીંયા મગજ છે પણ ઇકન જાય તો મારું મગજ ગમી જાય અહીંયા તમે સમજો ના ડોશી બસ બીજી વાત જ નહીં શું વાત અલ્યા તમે હેડો લ્યા મારા હંગાત કહું છું ઘેર હેડો તમે મેલા કોને એમ કહેજો અલ્યા તાર ડોશી કીધું કે મારો ડોહો ચોકરી હઈ નાઈ ગયો સમૂહ કહું હેડો હું પડતા આવું છું ઉવા એમ ના એમ તું ભાઈ હા તમે ઘેર જતા અને એમ કહો કે ડોહો મરી ગયો અલ્યા પણ વગડતું તો જો મરવા દઉં લ્યા તને કળ કરી ચાલે જીવના ખાનાર શું કરવા મોય જેટલા 70 ફૂટ ઊંડું છે મરી જાઉં યાર તમે યાર સારું કરે મરી જાઉં મારે મરી જવાનું છે એ ડોહા હવે તો મને તાપ ચડી ગયો છે તો તમે કરવા તો જો મને કોઈ પણ પડવું નહીં તો તું પડે ને મરી જાય તો મારું નામ આવશે લ્યા એક વાત કહું હા લાયો પેક હા અલ્યા તારી પેક તો પડે હવે ડોહા હવે અહીંયા આજે આ તો આપણે નહીં પી ગયા આ તો અહીંયા વધારે હાજ આવે હાજ ઉપર હશે કારણ કે જતા હોય તો અહીંયા જેથી જોવા જઈશું બસ જતા રહ્યા તો અમે તાર જતા રહેવા તો આયા હતા તળાવમાં પડો એના કરતી એની પીવો જતા રહો તો કોઈ ટેન્શન ના રહે અહીંયા ભાઈ જોઈ જતા હજી કઈ 110 માં 6 થી મારો તો તારે હું કઈ થાકો લે હેડ ઘેર ડોહા હેડ તારે શું મગજની પથારી ફેવરી મારી તમે અભો ઘેર જતા રહો હું ઘેર નહીં આવવાનું તમને કીધું પડું છું કેમ ના હું નહીં આવવાનું છે કેમ ના એ ડોહા બોધી લાવી દો અહીંયા તમે યાર સમજો યાર તમે હું કા ભાઈ થઈને ચેરી પડ્યા હોય અહીંયા એટલે મારી ગામમાં આબરૂ છે લે તમે મારી આબરૂ કઢાવો લે ત્યાં જોયા હતો તો મો જંગી જબી પી જાય કરી ચાલે ડોહા કાળ મોટા કરવા લોહી પીવી દે તો કોઈ એમ તો માય કાંગ નહીં સમજો કોઈ લોકો ખોય બુજા તો ડાયરેક્ટ જાય પીવાનું તું લાવજે ડબ્બી લાવજે ડબ્બી જો પછી તમે સમજો તમે મને આજે જની બદલી ડબ્બી આવજો ડબ્બી જ લાવજે તું મારો જીવ શું કરવા લ્યો છે એટલે તમે એવું કહો ભયા જાય એટલે મારી જોતો ઉગાજ ના જાય મારો નાઈ દેવાય છે તું હા જીવ લે તારો યાર તો ડબ્બો જીવ ના જો એ તો જીવ તળાવમાં અરે ડોહા નહીં જા હું પેલા ન્યામાં પાણી મરી જાય ઘેર હેડ છે ડોહા શું શાંતિ હેડ લે તમે હભો હા હું હવે શું કરું બોલ હવે હું ન્યારમાં પાણી મરી જાય ગોચો નહીં જડું છું એ ડોહા હવે એમ તું ભાઈ કાળ મોટા લોહી નથી પી શું કરવા જીવ લેવા હવે હારો હાથ ઉપર તો વાત નહીં થાય ભાઈ હમણાં તારથી હું જાણો ના કે બે થાપો દવાન મેળો તો હમણાં જેવી રાખો ને બો તારા અહીંયા ભાઈ ના મળ્યા મોટા ના મળ્યા દાદો પત્તી કઈ હું તમારે જો અહીંયા તો તાર તે કહો વારે ઘડીએ થોડું એટલે તો ત્યાં વળી ગયું કોણ એ ડોહા એ ઉભો લે ડોહા અલા ડોહા હું મરી જાય એ ડોહા
એ ડોહા કાળા મોઢા શું કરવા લોહી પીવી છે ઉભો થા. પગ ભટકાઈ ગયો હા? પગ ભટકાઈ ગયો જો હા હા ઉભા તો તાણી હા વાહ એટલે તાર બોલી છે બદલાઈ છે લે. વા તાઈ તમે હું ના માનો અમન તો પગ બચી ગયો ને તો ગાલે બચી નાખ્યો સમજો હા ઓ જોજો ગયા પૂછ્યો કઢાત પડશે કે કાળા મોઢા શું કરવા લોહી પીવા આવે છે ટોટી બતાવજે. જો ભાઈ જો ડોક્ટર બોલાવ્યા પગ ઉજઈ ગયો મામ જો તારે ડોશન વળી બોલાવ. અહીંયા જોશી બોલા કે બીજો ભાઈ નાખી નવાનો કો એટલે આ કશું ના થવા જેવું તને હું તમે નવાઈ ગયો ટોટી આમ પહેર ટોટીઓ બૂટ પહેર ના તું બૂટ નહીં પહેરો અહીંયા તમે ભાગો મને ઊભું થા આ તો કાળા મૂકો. મોઢા, ઊભું થા. આ તો મૂકું એક્ટિંગ કરે હા કે હરી તો કલ્યો થાય તો આ તો પણ જો આ ચાવ કેમ બચાઈ એ ગબાવર હાથ મેલ દો ગયો મેં હો કે નહીં કાળા મોઢા તને હું કીધું તો કલ્યા ઉભો રે નહડા તું શું કરવા લોહી પીવા આવ્યો હી ઓમ જીવ ના ખાનાર શું કરવા જીવ લીધો દીએ આ બટકી જોડે અહીંયા બોચી મારે એના કરતી તો હાવ ગયા હવે ડોશીલાને કોણ ખવડાવે છે તેલા પહેલા તો કહેજે પોચો દાયા એ પોચા પયા ખાઓ અને નમશો શું નામ છો જે અમુએ તે ખાડા નામ છો તને જે અમુએ કહું તો હું એટલે આ પડા તું તો મને ધૂળ ધોળી કર્યો લે આ કાળિયા એ વાત તો વાત હા ઉભા નો હા ચડ્યો આજો મરી ગયો લે મરી ગયો ડોહા મરી ગયો અહીંયા પણ અમાર તો- મરી ગયો કે તારો તો ભાર જેટલો અલ્યા માં ઓજે ને જે બાત નો હોત લ્યા તો વધારે છે તો અલ્યા મારો 10 કિલો હોય તારો જો 12 કિલો થઈ ગયો લે તો તા બાકી હો તારા હાય હાય અલ્યા તાલે મારો ઉડચો રે ડોહા બુતા ને યાર મરી ગયો મારી ગયો એ ડોહા કાળ મોઢા અને તમે આટલો બધો વજન તમાર તારું ડાકું ફાટી જ જેડું પડે લ્યા તમે ડોક્ટર બોલો હું કહું તમારા પગ હાખે ભાજ્યા હે? તારો ટોટિયો હો કપે જેડો પડતો ઓ બાપા રે કીધું મૈયો હા વાહ હા તો કે તો જો પગ આ પૂછી જો અરે કાળ મોઢા બેજો બેજો બે ઓય પણ ટુંપો આવે ને યાર હા ઈજો છો અરે ગોગાઈયો છો યાર લ્યો તાઈ બેજો હોય માઈ જોગા યા તો દાડો શીખા કોનો ધન છે તો હું ભમરાળા કાળ મોઢા ડોશીના વાદે આટલા ધચંગ જો કરવાના આવતા તારા તમાર તો હા પણ આવતું ડંગ્યા બે જતા તો અમાર પગ ના ભાગો તમાર કાંઈ તું તો ભાગો મરવા પેલા તળાવમાં જતો લે તાની કોઈ નહીં હું અમે હતા તા અમે હંતો હતો હંતા જાઉં છું શું હંતા હંતા જેવું તું આ નવરા ધૂપ કરી નાખે પગના કાંઈ તો એટલે આ પડા કાળિયા તારે શું મોય પડવાનું આવતું તું એ તો તમાર તો દોત દાંત હા બોતું તા એટલે તારી ડેકલી બાકલી તોડી નાખવું છે આપણે ઓ બાપા રે ડોહા આયા કે લે બધા આયા બોય મોકતું બોય હા જોજો અહીંયા પગ ભાજી નાખજો હણી એટલે આ પગ ભાઈ જાય તાર ડોશીએ જઈ રિહાય ને હે? ઓળિયોમાં જઈ તું એના નાટક કરી કે ઘેરથી નાઠ્યો તો ડોશીએ જઈ રિહાય ને અને આખો મોહન એટલે આખો ગોમ રવાડા ચડાઈને જાય તાર ડોશી તો યા ગોમ તો કો તાયો પણ ભમાય વાત જીવતા ને જીવતા તારો શેડો વાળીને બેઠી ડોશી એટલા તો બધા કેટલા ગોમ ને ભેગા થઈ ગયા માણસો ઈ કણ હા હા તાણે તારા રોતી હતી તારા ઓછલા કૂટતી હતી હાય તાર ડોહો જો તો મુએ જવ તાણ એમ કઈ તને કોળવો કે ડોશીને કોળવે મારતો અહીંયા તો ઉપાય થઈ મારી બીજી શું ઉપાય ના દે તું હેડ છે ઘેર હેડ હવે તો અલ્યા ટોટિયું ભાજી રહ્યું છે લે વરે તો કાઢીને આવી દો કે તો ક્લેમ બેમ છોડાવશું હેડો હેડ જે ડોહાર લઈ લેજો ઘેર બીતો ગોમની તો વસ્તી આમ કારો વાર કરી દી છે એના માટે તો ડોશી શું થી લે ડોહા એ ભાઈ જીવતા જીવ મારો માયો તમે અલ્યા પણ શેડો વાળીને એટલી રોતી હતી ને ડોશી તો તારી કેટલા મોટા મોટા પાકા રોતી હતી આમ અહીંયા હું કો મોહન જઈ ડોસી ડોસી કો કરો પણ લા લા ટોટિયું દબાવ લા એ કર્મનો ચંગાકી અલ્યા કરમ બરમ તારે ફૂટી ગયેલા ઈ ભમરાળા શું કરવા લોહી પીધી હેડ હેડ ઈ ભજન ઘેર જાજે ભાઈ ડોશી જાય છે હવે એને તું પેલા ઘેર હેડ પછી ડોશી ખોળી લાવી હેડ એક એક ટુકડાનો બે બે ટુકડા અરે અરે ભજન ગાવાના છે તમારે એ ભાઈ તમારા નામ ભજન ગાવ જ છે આડો એ ભાઈ એ આ ટોટિયું જીરી રે આનું શું એ હું ડોસી આઈ એટલે તારી ડોશી ક્યાં આવે લે મોહણ માં આવે ડોશી લે કાળ મુઢા
શું કરવા લોહીનો પીનારો આમ જીવ લેવા આવ્યો છે લે આ પકડો મને તો પનોતી એની જુત્તી હનાલો લે પનોતી આ જાદુજી જીયો ને જાદુ છોડવાને વાળી બુટી હા રાખવા નહીં નાખવા નથી કોક ના આજો લે પહેરવા દે પહેર આ ચીનલો કોણ અરે તમે તેડી કેવો ને ના ઓમ રેજો મારા તેડો નાઈ મત જજો બા ના ના લઈ લો મરવા હેડ્યો ડોહો કે બેન લકડી મરતે બેન લકડી દેખતામાં શાહ લકડી કાઈ એટલે તારા જૂતા જેવા બમરા તા કે હાય અલ્યા જુજી લે ડોહા લે અલ્યા તમે લ્યા તમે તેડી ના કેતા શું કરવા ડોહા લઈને આડ્યા આ ડોહાનો વજન શાક શું છે લ્યા ક્યાં આ મને બાજી નાખ્યો આ માઈ બેટી કુલી જઈ જા અલા ડોહા તારે કુલડી જે અમારી ઇજ્જત જઈ છે પેલે આપણું ડોશી કરાય કરી તો છે ધધાના કર્યા, નબળા ઊભો થા ફોર્મમાં બધા ચડી બેસી આગળ આવીને હવે તો દોથી અપુચી કપ પગ કાપી નાખશે હવે તો કુલરી જઈ એટલે પચી હે ગયું હવે તો પચી ગયું આ પગ જ હવે તમે થોડી વાર તેડજો મારાથી તો તેડાતા જ નહીં યાર પચી ગયું ભાઈ હવે જવા તો મોહનમ દાટ્યા હવે પચી એટલે આ કાળ મુઢાવાથી પટી ગયો તો હારું હતું કુટી બાળો બીજું હું અલ્યા આ અમારા કાયમિક ના ધધાકરા વાપરવા ના પડી તમારા અલ્યા એ અલ્યા બાલ છોડો તો હેડ ડોહા. અલ્યા આ તો એક પાકે હેડ એક જ કુલડી જી એક તો છે કે ભાઈ ઉભો થાય વળી તેડી લો મઈ ગયો યાર મઈ ઉભો ગયો કરો લે વળી તેડી લો ભાઈ મઈ ગયો અરે વનો તો વજન જેટલો વડ જેવો છે આ તો એ ડોહા એ આયો અલા આખા ગામમાં ખોળે ખોળે અલા, તારે તમે તો ડોશી જ્યાં લાવ્યો ને તું હેરતો નહીં એટલે હેડ પણ તારા બાજી માટે તો રહ્યો ડોશી વેલણ લઈને તૈયાર બેઠી હેડ અને ભાઈ તે આ જેમ ચડ્યો શું કરો મને પગ ભાઈ ગયો છે કુલડી અલા, જતી રહી તારે. તો નક્કી ડોશી બીજો ટોટિયો ભાગશે તારો તાંડો હારું હારું બોલો કે અહીંયા જમલામાં અલ્યા કાળી તારા કાળી ડોસી છે એ કાઈ કરે જોકા ડોહો આ જોકા ડોહો કાળો બાજી કરતો નહીં ગયું છે લ્યા, હું તારે ટ્રીટ કરાવું છું તોય મને મારી લ્યા ખબર ને પચી ભોય નાખો આ નાખો છો ટોટિયો ભાગી ગયો હું જોઉં તમે ભાગી ગયો, તમે ખજી. ચાઈને ચાઈને મારી જોશી માં ખવાય હવે નહીં